वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा भक्तोने खूब भावथी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पुर आठमु तरंग एकवीसमु सद्गुरु आधारानंद स्वामी अद्भुत कथा प्रसंग आ तरंग में नोंधी रह्या छे। श्री हरि बोले हसी तेहि वारा ईश्वर को कहत फेर अपारा ईश्वर को प्राणी जानत सब हूँ ईश्वर को प्राणी जानत सब हूँ ईश्वर निमित्त हो तन कबहूँ ईश्वर निमित्त हो तन कबहूँ। श्री हरि बोले हसी ते ही वारा। जीवा खाचर भगवान श्री हरि ने प्रार्थना करे छे। घणी लांबी प्रार्थना करी। प्रार्थनाना अंतमा श्री हरि बोले हसी ते ही वारा। थोड़ू हसीने भगवान श्री हरिए त्यारे कह्यु जे महाराजनु मंद हास्य मर्म भरेलू जे। आगळनो प्रसंग जेतलपुरमा महाराजे उत्सव कर्यो। भगवान श्रीहरि विवेकनी मूर्ति छे। उत्सव पहला महाराजे आमंत्रण आग्रह भरेलू मोकल्यो हतो। देश देशांतरना भक्तो पधार्या। उत्सव पूरो थयो अने उत्सवना अंतमा महाराजे भलामण करी हवे भक्तोए जवू होय तो तमे तमारा गाम तमे तमारा घर जई शको छो। त्यारे जीवा खाचर जवा तैयार थया। एभल खाचर जवा तैयार न थया। एभल खाचरनी प्रार्थना आपणे आगळ श्रवण करी हती। जता जता जीवा खाचरे आ प्रार्थना करी। कई प्रार्थना जे गईकाले आपणे श्रवण करी। प्रार्थना खूब सरस छे दिव्य छे। पण प्रार्थनानी साथे जो पुरुषार्थ न भळे ने तो प्रार्थना सफल न थाय। आ सागर ग्रंथ अपनी आंख खोले एवो ग्रंथ छे। जीवा खाचर ने दादा खाचर एनी वात सागर में घणी वार आवी। पितामह भीष्म अने अर्जुनना दृष्टांते करीने बे तरंग में भगवान स्वामीनारायणे व्यवहार प्रधान सत्संग अने भगवान प्रधान सत्संग एनु निरूपण कर्यु। सत्संग करवो
ત્યાર પછી આત્માથી સત્સંગ કરવો એ જુદી વસ્તુ છે. માન માટે, મોટાઈ માટે, પદ માટે, પ્રતિષ્ઠા માટે, પોતાના સ્વભાવને પોષવા માટે, પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે અનેક રીતે સત્સંગ કરે છે. કેવળ આત્માના કલ્યાણ માટે સત્સંગ કરનારા દાદા ખાચર જેવા, એભલ ખાચર જેવા ખૂબ ઓછા હોય. જીવા ખાચરે પ્રાર્થના કરી, એની પ્રાર્થનાના બે ચાર શબ્દો ખાલી આપણે રિપીટ કરીએ, કારણ કે એનો જવાબ મહારાજ આપે છે એટલા માટે. જીવા ખાચરની પહેલી પ્રાર્થના હતી, તુમ્હારો સંગ સો અભય હે ઉત્તમ યહી સત્સંગ. મહારાજને એમ કહે છે, મહારાજ જીવ તમારા સંગમાં રહે છે એટલો જ નિર્ભય છે, તમારા સંગથી બહાર જાય એ બધા ભયમાં છે. પ્રાર્થના આવી ઊંચી કરી અને જવા કોણ તૈયાર થયા છે? મહારાજને ઉત્સવ પૂરો થયો એટલે મહારાજની આજ્ઞાથી ઘર તરફ જવા તૈયાર કોણ થયા છે? પ્રાર્થના કરનારા. મહારાજ શા માટે હસ્યા એ વાત આપણે સાંભળીએ છીએ. હજી સાંભળો, જીવા ખાચર જાણે છે બધું. કાલે આપણે વાત શ્રવણ કરી હતી, સત્સંગ એ દવા નથી, પેઇન કિલર નથી, એ ખોરાક નથી, ઓક્સિજન છે. એક ઘડી આધી મેં પુની આધ, પૂજ્યપાદ ગુરુજીએ ગઈકાલે કેટલી સુંદર છણાવટ કરી હતી. બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું, સંત સમાગમ કીજે હો નિસ દિન, દિવસે તો કરવો પણ સ્વામીએ કેવું લખ્યું, નિસ દિન, રાત્રે પણ. શું સ્વામીએ ખાલી લખવા ખાતર લખી નાખ્યું છે? અરે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું, કાર્ય સંગોન વહમ સતામ, આવું લખ્યું, અન્વહમ, દિવસ અને રાત અખંડ સાધુનો સમાગમ કરવો. શિક્ષાપત્રીમાં અહર્નિશ સાધુનો સમાગમ કરવો શા માટે? ભગવાન અને ભગવાનના સંત. ગઈકાલે ગુરુજીએ સરસ વાત કરી, ગુણિનામ ગુણવત્તાયાહ ગેયમ હેતત પરમ ફલમ, કૃષ્ણે ભક્તિશ્ચ સત્સંગો ન્યથા યાંતિ વિદોપ્યધ. એક ભગવાનની ભક્તિ અને સારા સાધુનો સંગ, આ બે વિના ગમે એવો વિદ્વાન છે ને એ પણ અધોગતિને પામે છે. આપણી બુદ્ધિ, આપણા વૈભવ, આપણી શક્તિ, આપણી સંપત્તિ, બલમ નો મે બુદ્ધેર નચ સુદૃઢ વૈરાગ્ય વિલસન નિજાત્મ જ્ઞાનસ્ય પ્રચુર નિયમાનામ અપી હરે, આ કામ નહીં લાગે. સત્સંગમાં શું કામ લાગશે? સાગરની એકે એક વાત જાણે કે આપણા આત્માને ટકોર કરતી હોય ને એવી વાતો છે. જીવા ખાચર જાણે છે, એણે શું કહ્યું મહારાજ? પૂર્વમાં અક્રૂરજી, બળદેવજી, અરે નારદજી આવા મોટા હતા, સત્સંગથી દૂર થયા, એને કલંક લાગ્યા, ભયમાં મુકાયા, કાળ કર્મને માયાના ભય નીચે દબાયા. મહારાજ આ બધું જાણીએ તો છીએ, પણ આવી સમજણ એક સરખી રહેતી નથી. મહારાજ આમ તો આ બધું તમારું જ છે, અમે અમારું માન્યું છે એ જ અજ્ઞાન છે. ઘણીક વાર કહેવાનું મન થાય, ઊંઘતા માણસને જગાડી શકાય છે, ઊંઘતા માણસને જગાડી શકાય છે, પણ જાગતાને જગાડવો ને એ કામ છે. ઘણીક વાર સમજી શકાય છે, અજ્ઞાની માણસ હોય ને, કોરી સ્લેટ હોય ને જગતની, કોઈ વ્યસની ફેલફતુર વાળો માણસ હોય ને, એને સાચી વાત સમજાવવી સહેલી છે. એક વાર અવળી ઘેડ જેને પડી જાય ને, એને પછી સાચી વાત સવળી ઘેડ કરાવવીને આ ઘરી છે. વચનામૃત ગઢપુર અંત્યનું બીજું, મહારાજે એમ કહ્યું, સત્સંગમાં આવતા જેવું અંગ બંધાય છે ને, પછી એ અંગ એવું ને એવું જ રહે છે, એની પુષ્ટિ થાય છે, એમાં પરિવર્તન નથી થતું. જીવા ખાચરની આ પ્રાર્થના,
ઘણીકવાર આપણી પણ પ્રાર્થના હોય છે. પ્રાર્થના એટલી મહાન વસ્તુ છે, પણ પુરુષાર્થ વિનાની પ્રાર્થના છે ને એ ફળવાન નથી બનતી. મહારાજ શા માટે હસ્યા? થોડો આપણને પણ વિચાર આવે ને. એટલા માટે મહારાજ હસ્યા હોય એવું લાગે છે. મહારાજને એમ થતું હશે, જીવા ખાચર બોલે છે જુદું અને કરે છે જુદું. એક બાજુ અમને અંતર્યામી કહે છે અને અમારી આંખની સામે જ કંઈક નવું નવું કપટ કરે છે. એટલા માટે મહારાજ હસ્યા હોય એવું લાગે છે. બીજું, આપણને મહારાજની રુચિ ઉપરથી ખ્યાલ આવે, સાગરના આગળના પ્રસંગ ઉપરથી ખ્યાલ આવે કે શ્રીજી મહારાજ એટલા માટે હસ્યા, જીવા ખાચરે ઘણી બધી પ્રાર્થના કરી. ભગવાન તો દયાળુ છે. સજ્જન ઉપર ભગવાન દયા કરે છે, દુર્જન ઉપર પણ દયા કરે છે. ભગવાનને એમ થયું, જીવ તો આખીર જીવ છે, ભગવાન જીવના ગુના સામે ક્યારેય નથી જોતા. આ જ ભગવાનનું ભગવાનપણું છે. અણુમપ્યતુલમ હિ મન્યતે, કોઈકના અણુ જેટલા ઉપકારને પણ પર્વત સમાન જાણે છે. આ ભગવાન અને ભગવાન જેવા મોટા પુરુષ આના લક્ષણ છે. ગઈકાલની કથામાં ગુરુજીએ વાત કરી હતી, અમે તો સાધુ છીએ, આ મોટા પુરુષના હૃદયમાંથી નાભીમાંથી નીકળેલા શબ્દો અને ગુરુજીના જીવનમાં દેખાય, અમે અનુભવ્યું છે. ગુરુજી કાલ કથામાં શું બોલ્યા, અમે સાધુ છીએ, અમારો કોઈ દ્રોહ કરે ને એના ઉપર પણ અમે દયા કરીએ. સાંભળ્યું તું? અમારો કોઈ દ્રોહ કરે ને, અરે ગમે તેવો દ્રોહ કર્યો હોય ને, પણ સમય આવે ને અમે એના ઉપર દયા કરીએ. અમેરિકામાં આ ન્યૂજર્સીમાં જ એક એવી ઘટના ઘટી, કદાચ પૂજ્યપાદ ગુરુજીનો દ્રોહ કરવામાં જેણે કશું જ બાકી નહોતું રાખ્યું, એવા પરિવારમાં આપત્તિ આવી. એના ઘરમાં એનો એકને એક દીકરો આઈસીયુમાં, જીવન મરણ વચ્ચે ઝોલા ખાય. ગુરુજીને એમ થયું, ચાલો કંઈ નહીં, આપણે સામે ચાલીને ભગવાનને પ્રાર્થના કરીએ. દર્શન આપવા જઈએ, ઠાકોરજીને લઈને ગયા. સામેને વ્યક્તિનો કોઈ રિસ્પોન્સ નહીં. એકવાર નહીં, 99 વખત એમ કહી શકાય જેણે અપરાધ કર્યા છે તો પણ એના ઉપર દયા. એટલું જ નહીં, ત્યાર પછી પાછી આગળની ઘટના ઘટી. ભગવાનને જે કરવું એ થયું. સુખી સંપન્ન સારા પરિવારનો એકને એક ચિરાગ બુજાઈ ગયો અને અંતિમ વિધિમાં પૂજ્યપાદ ગુરુજી ગયા. ત્યારે પણ જાણીને ગુરુજીનું અપમાન કર્યું, કોઈ જગ્યાએ ઉલ્લેખ ન કર્યો, તો પણ આપણને એમ દેખાય મોટા પુરુષ એ ક્યારેય દયા કરવાનું છોડતા નથી, અને જીવ, અજ્ઞાની અહંકારી જીવ, ક્યારે અપરાધ કરવાનું છોડતો નથી. મહારાજ હસ્યા એટલા માટે. પહેલું કારણ તો શ્રી હરિ બોલે હસે તે હિવારા, ઈશ્વર કો કહત ફેર અપારા. મહારાજ હસ્યાને શું બોલ્યા, બધા માણસો એમ કહે છે આ બધું ઈશ્વરનું છે, ઈશ્વર કો કહત, આ બધું ભગવાનનું છે. જીવા ખાચરે શું કહ્યું, મહારાજ આ બધું તમારું છે, અમે અમારું માનીએ છીએ, અજ્ઞાન છે. અને તોય જાય છે ક્યાં પાછા? બધા બોલે છે એમ કે આ બધું ઈશ્વરનું છે, પણ એમાં ફેર બહુ છે. બોલવા બોલવામાં ફેર બહુ છે. ઘણા દેખાડવા માટે બોલતા હોય, ઘણા સારું લગાડવા માટે બોલતા હોય, બરાબર. ઘણા પાંચ જણા બોલે એટલે લોલે લોલ બોલતા હોય. હૃદયથી નાભીથી આવું બોલનારા કેટલા નીકળે? પહેલું કારણ મહારાજ હસ્યા એટલા માટે, ભગવાનને અંતર્યામી જાણી. અજ્ઞાની ને અહંકારી જીવ જ્યારે કપટ કરે ને ત્યારે ભગવાનને દયા આવે, એટલે ભગવાન હસ્યા. બીજું કારણ, મહારાજ જાણે છે કે જીવ ગમે તેવો પણ પ્રાર્થના કરીને મારે એના ઉપર દયા કરવી જોઈએ અને જવાબ આપવો જોઈએ, એટલે દયા એ કરીને મહારાજ મંદ હાસ્ય કરીને બોલ્યા. અને ત્રીજી વસ્તુ બહુ સમજવા જેવી છે,
જે મહારાજની રુચિ હતી, મહારાજનો સ્વભાવ હતો, જે ભગવાનને મોટા પુરુષોનો સ્વભાવ છે, કયો? કોઈ પણ પરિસ્થિતિને હસતા મુખે સ્વીકારે. કેવી રીતે? તમે વિચારો, જીવા ખાચર રાત્રે શ્રીજી મહારાજનું માથું કાપી નાખવા માટે તલવાર લઈને માણસને મોકલે, અને ભગવાન છે, અંતર્યામી છે, એનું કપટ ખુલ્લું પડી ગયું, તલવાર પુરાવા રૂપે મહારાજે લેવડાવી લીધી, જીવા ખાચરની તલવાર હતી મહારાજે લઈ લીધી, ગાદી નીચે મૂકી દીધી, સભા ભરાઈને બેઠી છે, અને જીવા ખાચર આવ્યા અને મહારાજને દંડવત કરી સભામાં પહેલા બેઠા સ્તુતિ કરવા લાગ્યા. ભૈલુભાઈ, કેન યુ ઇમેજિન? શું આ જીવના સ્વભાવો છે? આનું જ નામ અહંકાર, આનું જ નામ અજ્ઞાન, આનું જ નામ અભિમાન. કેટલું ખતરનાક અભિમાન! રાત્રે હજી ગળું કાપવા માટે દાખલો કરે છે અને સવારે દંડવત કરે છે, વિચાર તો કરો. ફૂલો સે વદન ઉનકે કાંટે હે જુબાનો મેં, કોઈનો શેર એવો ગજબ લખ્યો છે, ફૂલો સે બદન ઉનકે કાંટે હે જુબાનો પે. ચહેરો જુઓ ને, બદન જુઓ ને, ફૂલો સે બદન ઉનકે, ફૂલ જેવો ચહેરો દેખાતો હોય પણ અંદર ઉતરો ને, ચહેરો ખુલે ને, મોઢું ખુલે ને, એટલે કાંટા વરસતા હોય ને આવી વાણી પ્રગટ થાય. અમૃત જેવા ઓઠ ઉપર ઝેરની વર્ષા થતી એવું લાગે. હે ફૂલો સે બદન ઉનકે કાંટો હે જુબાનો પે, શીશે કી દુકાનો પે પથ્થર કે, પથ્થર કી દુકાનો પે શીશે કે દરવાજે હે, પથ્થર કી દુકાનો પે શીશે કે દરવાજે હે. કળિયુગમાં તમે જુઓ, અંદર દુકાન કેની હોય? પથ્થરની, અને દરવાજા કેના હોય? કાચના. આ વિરોધાભાસ કળિયુગમાં રોજ દેખાશે. એટલા માટે તો ઉપનિષદો કહે છે, હિરણમયેન તત્વેન સત્યસ્યાપિ હિતમ મુખમ, સત્ય એનું મોઢું સુવર્ણના ઢાંકણથી ઢંકાઈ ગયું છે. લોભ, લાલચ, પ્રલોભન, એનાથી સત્ય દબાઈ ગયું છે. ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાયામ, મહાભારતમાં ભગવાન વ્યાસ એમ લખે, ધર્મ કળિયુગમાં એટલો ઊંડો જતો રહેવાનો છે, એટલો ગુફામાં જતો રહેવાનો છે, ધર્મ શું એ સમજાશે જ નહીં લોકોને. ધર્મના નામે જાજુ ધતિંગ ચાલશે, પાખંડ ચાલશે, ત્યારે આપણે ભાગ્યશાળી છીએ. શિક્ષાપત્રી ભાષ્ય જેવા ગહન ગ્રંથ, એની કથા પૂજ્યપાદ ગુરુજી આપણને કેટલી સુંદર સંભળાવી રહ્યા છે. વાલા ભક્તો, આપણી અણસમજણ ટાળવા માટે શ્રીજી મહારાજના એક એક વચન પ્રેરણારૂપ છે. મહારાજ જીવા ખાચરની આવી અવળાઈ હસતા મુખે સહન કરે છે. કેવી રીતે? જીવનમાં યાદ રાખવા જેવું છે, અકળાઈ જવું, અથડાઈ જવું, આ આપણી અણસમજણ છે. સમજુ માણસ સાનુકૂળતાને હસી લે છે અને પ્રતિકૂળતાને હસી નાખે છે. કાં હસી લો અને કાં હસી નાખો. ભગવાન એટલા માટે મંદ હાસ્ય કહીને બોલ્યા કે આ તો કંઈ નહીં, હવે અમારી જે જવાબદારી છે તો અમારે શ્રીહરિ, ત્યારે થોડું હસીને બોલ્યા. બધા એમ કહે છે આ પરમેશ્વરનું જ બધું છે, પણ તેમાં ઘણો ફરક છે. પરમેશ્વરને બધા લોકો જાણે છે, પણ પરમેશ્વરને માટે તેનાથી કંઈ થતું નથી. વાણીમાં તો એવા સુરવીર હોય, જાણે એમ લાગે કે હમણાં ભગવાન માટે, સંત માટે કેટલું કરી નાખશે, પણ એનાથી કંઈ થતું નથી. રાણપુર ગામના સુખા ગોર, એની કથા ઘણીવાર આપણે સાંભળી છે. બ્રાહ્મણ હતા, જીભ ઉપર સરસ્વતી હતી, લાડવા જમી જમીન, વાણી પણ એટલી સુગર કોટેડ બની હતી. મહારાજને વારંવાર આગ્રહ કરે, મહારાજ અમારે ગામ આવજો, એકલા ન આવતા સંતોને લઈને આવજો, હરિભક્તોને લઈને આવજો, અને મહારાજ એક દિવસ માટે નહીં, અઠવાડિયા માટે આવવાનું છે. આવો આગ્રહ કરનારા સુખા ગોર ઘરના આંગણે મોડી રાત્રે મહારાજને લોયા પહોંચવામાં મોડું થતું હતું, એટલે વિચાર્યું ચાલો રાણપુર આવ્યું, સુખા ગોરનું ગામ છે, અમારો વાલો ભગત કેટલી કેટલી વિનંતી કરી છે, ચાલો જઈએ. વિચારો તમે, ભગવાન સ્વામિનારાયણને ઘરના દરવાજેથી પાછા કાઢ્યા,
અને બડે મિયાં છોટે મિયાં ગામના બે મુસલમાન યુવાનોને ખબર પડી ભગવાન સ્વામિનારાયણ ગામમાં આવ્યા છે, સુખાગોર બહાર ગયા છે, મહારાજને ઉતારો કરવો હતો, અને આ મુસલમાન બંને ભાઈઓ દોડ્યા છે, ગામની ભાગોળમાંથી મહારાજને પકડ્યા છે. મુસલમાન હતા, મહારાજને વિનંતી કરી, મહારાજ અમારે ગામ સુધી આવો અને આપ આવી રીતે નીકળી જાઓ કેમ ચાલે. એના હૃદયની આર્ત પ્રાર્થના સાંભળી મહારાજની સેવાને સ્વીકારી હું કહેવા એ માગું છું, ક્યારેક ક્યારેક સુખા ગોર જેવી મીઠી વાણી હોય તો ક્યારેક ક્યારેક પેલા મુસ્લિમ ભક્તો જેવો હૃદયનો સાચો નિર્મળ પ્રેમ હોય. ઉજળા ઉજળા વસ્ત્રોમાં શાયરી શેર એમાં જગતના વિરોધાભાસ પેરાડોક્સિસ ઓફ ધ વર્લ્ડ વધારે વધારે દેખાડ્યા છે. આ જગતમાં કેવા વિરોધાભાસ થશે, કળિયુગમાં રોજ વિરોધાભાસ થવાના. કેવા થવાના? રોજ વિરોધાભાસ. કળિયુગનો અર્થ જ છે સાચું ખોટું થશે ને ખોટું સાચું થશે, આનું જ નામ કળિયુગ. જેટલો કળિયુગ આગળ વધશે એટલા વિરોધાભાસ પણ આગળ વધવાના. એકદમ ખોટો માણસ હોય, નકશીક ખોટો હોય, એ કેવો લાગશે? સારો લાગશે. અને એકદમ સારો સજ્જન અને સાચો હોય પણ એ કેવો થશે? ખોટો થશે. ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલા જોયા છે, ગંદી સડતી ગલીઓમાં ઇન્સાન છુપાયેલા જોયા છે. એટલે મહારાજ કહે છે ભગવાન માટે બોલે તો છે પણ ફરક છે. કદાચ પ્રત્યક્ષ પરમાત્મા માગે ને, ઈશ્વર પ્રત્યક્ષ માગે આયે, ભગવાન પ્રગટ થાય. બધા એમ કહેતા હોય ને આ બધું મહારાજનું જ છે, ભગવાનનું જ છે, ને ભગવાન પ્રગટ થઈ જાય. ભગવાન પ્રત્યક્ષ પધારે અને માગે કે મને તમારો દીકરો આપો, તો તેનાથી કોઈ મનમાં અપાર રાજી ન થાય, ઉલટાના પરમેશ્વરથી વિમુખ થઈ જતા વાર ન લાગે. શ્રીજી મહારાજ કેટલી મોટી વાત, દીકરો માગે કોઈ આપે? આપણે ભાગ્યશાળી છીએ, આ લોયાધામ પરિવારમાં એવા દાખલાઓ છે કે જેણે એક મોટા પુરુષના વચને દીકરાઓના દાન કર્યા હોય, કાળજાના કટકા સમાન દીકરાઓને સોંપી દીધા હોય ભગવાનને ચરણે, સદગુરુના ચરણે. આવા દાખલા કેટલા આપણે જોઈએ છીએ, હજી બે ચાર દાખલા પૂજ્યપાદ ગુરુજી આપણને દેખાડવાના છે. વચનામૃતમાં મહારાજ એમ બોલ્યા, પ્રથમનું 74મું, જેને જેટલો વૈરાગ્ય હશે અને જેને જેટલી સમજણ હશે તે તો જ્યારે વિષયનો યોગ થશે અથવા તો આપતકાળ આવશે ત્યારે જણાય આવશે. પરમેશ્વરને સહુ જાણે છે તેમાં કંઈ સંદેહ નથી, પણ મનુષ્યને પ્રાકૃત માયિક સમજણ મુખ્ય રહી જાય છે. હરિભક્તોમાં પણ પરમેશ્વરનું સર્વ રીતે પૂરું જ્ઞાન ધરાવનારા કોઈક જ સુરવીર હોય. સાગરની આ એક એક વાત હરિભક્તોમાં પણ પરમેશ્વરનું સર્વ રીતે પૂરું જ્ઞાન ધરાવનારા કોઈક જ સુરવીર હોય. ભગવાન ભગવાન બોલીએ છીએ ખરા, ઓલવેજ વી થિંક મોર, ઓલવેજ વી ટોક મોર, બટ બી એક્સપિરિયન્સ વેરી લેસ. બોલીએ છીએ ઘણું બધું પણ એમાં ચરિતાર્થ કેટલું કર્યું? જીવ જ્યાં સુધી આ માયિક શરીરમાં રહ્યો છે ત્યાં સુધી સમજણમાં ફરક છે. બસ આ કથા વાર્તાથી સમજણ પાકી કરવાની છે. જીવા ખાચરની સેવા ઓછી નહોતી, જીવા ખાચરનું સમર્પણ ઓછું નહોતું, પણ સમજણમાં ખામી હતી. આપણે ઘણીવાર કથામાં સાંભળી વાત, ત્રણ વાત યાદ રાખીએ. ત્રણ વાત આ સત્સંગમાં, આ સત્સંગનું ફળ શું છે? મહારાજે અનેક વાર વાત કરી, આ સત્સંગનું ફળ દિવ્ય ભાવ છે. આ સત્સંગ જ્યારે આપણા જીવનમાં ઉતરે ને, ચરિતાર્થ થાય ને, ત્યારે આ સંતોમાં આ ભક્તોમાં મુક્ત ભાવ જાગે. અક્ષરધામમાં જશો એમ નહીં, અક્ષરધામમાં જ બેઠા છીએ ને આ વાતની હા પડી જાય. શું થાય? શું થાય? હા પડી જાય. સત્સંગ મે અબ આયે હે જે તે સંત હરે જન બાયો તે તે સબ હે મુક્ત અનાદિ એ હે
સો ભાવ અબ ભૂલ ગયે તેહી. સત્સંગનું ફળ આપણા જીવનમાં દાસ ભાવ આવે, સત્સંગનું ફળ આપણા જીવનમાં દિવ્ય ભાવ આવે, સત્સંગનું ફળ આપણા દેહ ભાવ ટળે. જેટલો દિવ્ય ભાવ જાગે, દિવ્ય ભાવ ક્યારે જાગે? દાસ ભાવ આવે તો. જેને પોતાના દોષ દેખાય ને એને પોતામાં દાસપણું જાગે, એને પછી સંતો ભક્તોનો મહિમા જાગે, અને મહિમાથી પણ એક સ્ટેપ આગળ એટલે દિવ્ય ભાવ. આ મુક્તો છે, આ બધા ભગવાનની મૂર્તિ છે. વચનામૃતમાં મહારાજ શબ્દ બોલ્યા, બ્રહ્મની મૂર્તિઓ છે, ભગવાન સમાન છે, આ બધા ભગવાન છે મારા માટે. ઉકા ખાચરે કહ્યું ને, હું 500 મૂર્તિ રાખું છું પૂજામાં, 500 મૂર્તિ. કેટલી મૂર્તિ ભગવાનની? કઈ મૂર્તિ? હા, આને દિવ્ય ભાવ. આવો દિવ્ય ભાવ જ્યારે જાગે ને, દાસ ભાવ આવે ત્યારે દિવ્ય ભાવ આવે, દિવ્ય ભાવ આવે ત્યારે દેહ ભાવ ટળે, અને દેહ ભાવ ટળી ગયો એટલે મુક્ત ભાવ જાગે છે. આ સત્સંગનું ફળ છે. સાગરમાં મહારાજે અદ્ભુત બધી વાતો કરી છે, બસ સમજણમાં ફરક રહે છે. તમારે ને મારે સત્સંગમાં આવ્યા પછી બધું કરવાનું છે, ધર્મ પાળવાનો છે, ભક્તિ કરવાની છે, પણ અંતે સમજણ પાકી કરવી પડશે. સમજણ કેવી? હમણાં ઘણી બધી વાત આવશે. જ્યારે જીવ દેહને પોતાનું રૂપ માનતો બંધ થઈ જશે, સદગુરુ ગોપાળાનંદ સ્વામી વાતોમાં કહે, દેહાભિમાન કારણ શરીરમાં બેઠું છે, અક્ષરધામના દરવાજા સુધી કારણ શરીર જોડે ચાલવાનું છે. કોનાથી બચવાનું છે? આપણે બધાએ મન અને માન આ બેથી સાવધાન રહેવાનું છે. કોનાથી? એક કલ્યાણ બગાડવામાં આપણું મન. મન એવું મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોહ, બંધનનું કારણ. દોષ, અવગુણ, અભાવ, નિંદા, ટીકા બધાના મૂળ કારણમાં કોણ છે? માણસનું મન. એમ્પ્ટી માઇન્ડ ઇઝ ધ ડેવિલ્સ માઇન્ડ, એવું છે. એટલે માણસનું મન અને ત્યાર પછી માન, અભિમાન, અહંકાર. જ્યાં સુધી દેહ, જીવ દેહને પોતાનું રૂપ માનતો હશે ત્યાં સુધી ખરેખરી જે સમજણ છે પ્રાપ્ત નહીં થાય. જ્યારે જીવ દેહને પોતાનું રૂપ માનતો બંધ થઈ જશે ત્યારે તેને અજોડ સમજણ પ્રાપ્ત થશે. હવે બોલો, આપણે કોઈ આર વી ક્વોલિફાઈડ ફોર ધ ટ્રુ સમજણ? જ્યારે જીવ દેહને પોતાનું રૂપ માનતો બંધ થશે ત્યારે અજોડ સમજણ પ્રાપ્ત થશે. એટલે કે ત્યાં સુધી આપણે હજી આગળ વધવાનું છે, યાત્રા ચાલુ રાખવાની છે, સાવધાન રહેવાનું છે, ગાફલ નથી થવાનું. માટે આજે સત્સંગમાં એક સુંદર કાગળ લખીએ, જે મારા આશ્રિત સંત હરિભક્તો બાઈભાઈ કહેવાય છે, તેમણે જીવ જે માયિક શરીરમાં રહ્યો છે તેને ક્યારેક પોતાનું રૂપ માનવું નહીં. મહારાજે પત્ર લખ્યો છે, એ પત્રનો સાર અહીં આધારાનંદ સ્વામી નોંધી રહ્યા છે. મહારાજને એમ થયું, મારી વાત જીવા ખાચરની તો કેટલી ઉતરે ન ઉતરે, આ તો કહી. આપણે વાત કરી હતી ને, ડબ્બો બંધ હોય અને એમાં તમે ગમે એટલું દૂધ ભરો તો શું થાય? ભરાય. અને તળિયા વિનાની તપેલી હોય એમાં પણ ગમે એટલું દૂધ નાખો તો પણ? જીવા ખાચર સામે બેઠા છે પણ અહંકારે કરીને પોતાની બુદ્ધિને બંધ રાખીને બેઠા છે. એટલે મહારાજને થયું કે જીવા ખાચરને તો સમજાય કે ન સમજાય, પણ આ પત્ર લખીશું, એમાંથી કોઈક મુમુક્ષુને આ શબ્દ જો અસર કરી જશે ને તો બેડો પાર થઈ જશે. પત્ર લખે છે મહારાજ, આ સત્સંગમાં આશ્રિત એવા બાઈ અને ભાઈ જે કોઈ છે તેમણે જીવ જે માયિક શરીરમાં રહ્યો છે તેને ક્યારેય પોતાનું રૂપ માનવું નહીં. પોતાનું સ્વરૂપ તો શુદ્ધ અને અક્ષરરૂપ છે એવું જીવે કાયમ ચિંતવન કરવું. અક્ષર ભાવના જીયમે લાઈ, ચિંતવન કરના ચિત્ત મે તાઈ. પોતાના મનમાં અખંડ હું અક્ષર છું, બ્રહ્મ છું આવી ભાવના દ્રઢ કરવી, તે સ્વરૂપનું અખંડ ચિંતવન કરવું. અક્ષર ભાવ જબ જીયમે આયે, પ્રાકૃત ભાવ તબ દૂર રહાવે. જીવમાં જ્યારે અક્ષર બ્રહ્મનો ભાવ આવીને સ્થિર થાય છે ત્યારે માયિક ભાવ દૂર થાય છે. અક્ષરમાં શ્રીહરિ સદાય રહ્યા છે, એ જ દિવ્ય અલૌકિક મૂર્તિ છે, તે જ આ સત્સંગમાં વિચરે છે અને તે જ એક મૂર્તિ જીવમાં રહી છે. લો, આવી રીતે જીવ જ્યારે બ્રહ્મરૂપ થાય છે, અક્ષરરૂપ થાય છે, ત્યારે અક્ષરધામમાં મહારાજ જેવા બિરાજમાન છે એવા એના આત્માની અંદર અનુભવમાં આવે છે. દેહ અને દેહના સંબંધીઓ
અત્યંત વિજાતીય છે। દેહના મરવાથી જીવ મરતો નથી, છતાં જીવને દેહ અને દેહના સંબંધીઓમાં જે સ્નેહનો તાર છે છૂટતો નથી। દેહ નાશવંત છે, દેહના સગા સંબંધી સગપણા બધું નાશવંત છે, મિથ્યા છે, છતાં મોહ તો તમે જુઓ કેવો મોહ છે। આજે ચારે બાજુ તમે જુઓ ને, ગુરુજીએ પરમ દિવસે કથામાં વાત કરી હતી કે ભગવાન છે ને બરાબર ધબધબાવી નાખે છે, ધોકાવી નાખે છે। ભૂખે મારું, ભોંયસું વારું, શરીરની ઉતારી લઉં ખાલ, આ ભગવાનની કસોટી છે। ભગવાનને કોઈને છોડતા નથી, અને એ ધબધબાવાના ઘણા બધા રસ્તા, એમાં ગુરુજી એક વાત બતાવી હતી, નજીકનો હોય ને એ તમારી એવી નિંદા કરતો થાય, એવી નિંદા કરતો થાય, સગા હોય અને કરે મોટા દગા, જાણો છો ને તમે, પણ તેમ છતાં દુનિયાની ક્યાં ઊંઘ ઉડે છે। ગેરમુમકિન હે કે દુનિયા આપની તસલ્લી છોડ દે, એ ગેરમુમકિન હે કે દુનિયા આપની મસ્તી છોડ દે, એટલે એ મન તુહી બેકાર વસ્તી છોડ દે। હે અવળી ઘેડ છોડવીને આનાથી મોટી કોઈ વસ્તુ જ નથી। ઘણી વખત આપણે સાગરની કથામાં વાત કરી છે, ઘણા હરિભક્તોએ પ્રશ્ન પણ પૂછ્યા છે, આપણે સભામાં લાઈવમાં પણ ચર્ચા કરી, સમજણ એટલે શું, કેવી સમજણ સત્સંગમાં રાખવી જોઈએ, કેવી સમજણ ન રાખવી જોઈએ, એ કેમ નક્કી કરવું, અઘરામાં અઘરો પ્રશ્ન છે, પણ સાગરમાં એનો ટૂંકામાં ટૂંકો જવાબ કયો, જીવનમાં એક એવા બ્રહ્મનિષ્ઠ સત્પુરુષ આપણા માથે રાખીએ, છત્ર તરીકે રાખીએ। ભગવાન વ્યાસે આ રસ્તો બતાવ્યો, મહાજનો એન ગતઃ સપંથા, એવા મહાપુરુષ આપણા મુક્તિના દાતા છે, આપણા મોક્ષના કર્તલ છે, એમ જાણી એ જેમ કહે તેમ, દિવસ કહે તો દિવસ, રાત કહે તો રાત। વચનામૃતમાં મહારાજ કહે, સાધુ કેમ નિસંશય થકું, નિસંશય થકો જેમ કરતો હોય ને, બસ સંશય માત્ર છોડી, હાથ જોડી કે જેમ કહે એમ કરવું ને, આનાથી મોટી બીજી કોઈ સમજણ નથી। બુદ્ધિ જેણે લડાવીને આ બધા પૂરા થઈ ગયા। પિતામાં ભીષ્મની વાત ભગવાન સ્વામિયાણે કેવી કરી સાગરમાં, કદાચ કોઈ હરિભગત આ વાત સાંભળે ને, ભગવાન કૃષ્ણને ભગવાન બે જણા જાણે, એક અર્જુનને પિતામાં ભીષ્મ બોલો, બે ભગવાન જાણે, બંનેને નિશ્ચય હતો, બંનેને ભગવાનપણાનો ભાવ હતો, પણ તેમ છતાં એક ભગવાનની ઈચ્છા જાણી એ પ્રમાણે કર્યું અર્જુને, અને પિતામાં ભીષ્મને ખબર પડી ભગવાને પ્રતિજ્ઞા કરી છે હું યુદ્ધમાં શસ્ત્ર નહીં ઉપાડું, અને પિતામાં ભીષ્મએ શું પ્રતિજ્ઞા કરી કે હું યુદ્ધમાં ભગવાન કૃષ્ણ પાસે શસ્ત્ર ન ઉપડાવું તો એનો ભગત નહીં, બોલો પ્રતિજ્ઞા કેવી કરી મહારાજે, વાત કરી મહારાજ કે જુઓ તો ખરા, આ તે કેવી સમજણ, આ તે કેવું ભક્તપણું। અરે મહારાજે ત્યાં સુધી શબ્દ વાપર્યો કે રીત ભક્તની લીધી, પણ જાણે કે આ અસુરનો સ્વભાવ હોય એવું વર્તન કર્યું, ભગવાનની પ્રતિજ્ઞા તોડાવવા માટે ભક્તે પ્રતિજ્ઞા કરી, બોલો, અને ભક્ત બનીને પ્રતિજ્ઞા કરીને। એટલા માટે મહારાજ જ્યાં જ્યાં સાગરમાં વાત કરે છે ને, તમે જુઓ, મિથ્યા સ્વાર્થ માનિકે અજ્ઞાન રૂપ ભયે આપ, સત્ય મે કરે તિસ ભેદ હોય જાવે સ્વમાપ, મિથ્યા સ્વાર્થ માનિકે। જીવ દેહ ગેહ આદિકમાં મિથ્યા સ્વાર્થ માનીને અજ્ઞાનરૂપ થઈ ગયો છે, મૂળ આ બધું થાય છે કેને લીધે, અજ્ઞાનને લીધે। અજ્ઞાન શા માટે છે, એને સાચું સમજાણું નથી, સાચા સંત મળ્યા નથી, એટલા માટે। સાચા સંત કેમ નથી મળ્યા, એના માટે સાચા સંતને શોધવા માટે ભગવાનની કૃપા વિના સાચા સંત મળતા નથી। હે દિલીપભાઈ, કાલે દિલીપ ભગત વાત કરતા હતા ને કે સ્વામી નજીકમાં ઘણા મંદિરો છે, લોયાધામમાં આવ્યા નહીં ને ત્યાં સુધી એમ લાગે કે જાણે સત્સંગમાં ગયા જ નથી। ભૈલુભાઈ ઘણીવાર કે જન્મ જ સત્સંગમાં થયો, બાજુમાં જ મંદિર હતું, કેટલી સેવા કરી, પણ એ બધું સાર્થક થયું કેમ કે એ બધું કર્યું હતું તો અહીંયા સુધી પહોંચ્યા તમે।
પણ હવે તમને દેખાય છે ને સાચા સંત મળે ત્યારે શું થાય. એ સંત રે વિના સાચી કોણ કહે, તારા હિતની વાત સંત રે વિના સાચી કોણ કહે. અજ્ઞાન રૂપ થઈ ગયો છે, જો સત્ય સ્વરૂપ પરમેશ્વરમાં તેવી રીતે જીવ પ્રીતિ કરે, જો સત્ય સ્વરૂપ પરમેશ્વરમાં તેવી રીતે કરે તો જીવ પોતે ન માપી શકાય તેવો મહાન થઈ જાય. જેવી દેહ અને ગેહમાં પ્રીતિ છે એવી ભગવાનમાં પ્રીતિ કરે તો જીવ કેવો થઈ જાય? મુક્ત બની જાય, મહાન બની જાય, ભગવાન જેવો બની જાય. હરિભક્તને તો કોઈનો ભય નથી. સાચો ભગવાનનો ભક્ત થાય ને એને કાળ કર્મ માયા કોઈનો પણ ભય નથી, કોઈનો પણ ભાર નથી. હમણાં આપણે ગુરુજીની કથા સાંભળી, એક એક શબ્દો તમે જુઓ વારંવાર આવ્યા હતા કે સાચો ભગવાનનો ભક્ત હોય ને, સાચી ઉપાસના હોય ને, એને એક ભગવાન સ્વામિનારાયણ સિવાય આ બ્રહ્માંડમાં કોઈનો ભાર ન હોય. સાચા ભક્તનું લક્ષણ છે, સાચી ઉપાસનાની આ દ્રષ્ટિ છે. હરિભક્તને કોઈનો ભય નથી, પણ કેવા હરિભક્તને? બોલો, સાચા ભગવાનના ભક્ત હોય એને. પણ સાચી સમજણ નથી હોતી તેથી બુદ્ધિમાં તુચ્છતા રહે છે. આપણે ભયમાં છીએ તો સમજી લેવું હજી ભક્ત સાચા નથી થયા, અને સાચા ભક્ત થાય તેને ભય હોય જ નહીં, ઇમ્પોસિબલ છે. તમે જો ઘણીક વસ્તુ છે ને અસંભવ છે, શાસ્ત્રમાં અસંભવને અલંકાર પણ કહ્યો, વિરોધાભાસ અલંકાર છે, વક્રોક્તિ અલંકાર છે, અસંભવ અલંકાર. કેવો અલંકાર? બોલાય ખરું, સંભળાય ખરું, કાળો પ્રકાશ. કેવો પ્રકાશ? હવે કાળો હોય પ્રકાશ હોઈ શકે, અને પ્રકાશ હોય તો? હા, અલંકારની દ્રષ્ટિએ બરાબર છે, પણ અસંભવ અલંકાર છે. કેવો અલંકાર છે? આવા ઘણા બધા શાસ્ત્રમાં દ્રષ્ટાંત આપ્યા. એમ ભક્ત હોય ને એ ભય વિનાનો હોય, અને ભયવાળો છે ને તો એ ભક્ત છે જ નહીં. ભયથી મુકાઈને નિર્ભય થવું એ જ સમજણનું મહાપ્રબળ કામ છે. સાંભળો, ભયથી મુકાઈને નિર્ભય થવું એ જ સમજણનું મહાપ્રબળ કામ છે. જીવનમાં સમજણ આવે ને એટલે બધા ભય ભાગી જાય. મને યાદ છે આ ઘટના બરાબર. આણંદમાં છગન બાપા, છગન ભગત તરીકે ઓળખાય, ઘણા વર્ષો પહેલાની આ ઘટના. પૂજ્યપાદ ગુરુજી સાથે છગન બાપા અંતિમ સમયમાં હતા, બીમાર હતા. અમે ગુરુજી સાથે ગયા, ઠાકોરજીને લઈને ગુરુજી ત્યાં પધાર્યા. છગન બાપા મૃત્યુની પથારીએ સુતેલા હતા. મેં મારી ડાયરીમાં નોંધી છે વાત. અને ગુરુજીને જોતાની સાથે એ દાદા બેઠા થઈ ગયા, ભેટી પડ્યા. એમના દીકરાઓ દિલીપભાઈ વગેરે આસપાસ ઊભા હતા. એ કહેતા હતા કે ગુરુજી, આ એક પરચો છે. દાદાને બે જણા બાવડું ઝાલે ને ત્યારે માણ માણ પથારીમાંથી બેઠા થાય છે. આજે તમને જોઈ, આ ભગવાનને જોઈ કોઈ ટેકો આપનાર નથી, અને છતાં સડસડાટ ઊભા થઈ ગયા ને ભેટી પડ્યા. આ તે શું છે? એમ લાગે જાણે નખમાં રોગ નથી. પણ આ કોણ કરાવે છે? સમજણ. અને એ દાદા જે મહારાજના મહિમાની વાતો કરતા હતા, જે કેફમાં હતા, મૃત્યુની પથારીએ સુતેલા એ દાદાના ચહેરા ઉપર આનંદ જોયો. બોલો, આ ભક્ત. અને આ દુનિયાના મવાલી માણસો, જુવાન હોય, 25 વર્ષના હોય, 20 વર્ષના હોય, તો મરતા મરતા ચાલતા હોય, મરતા મરતા જીવતા હોય, જોયું તમે? માટે ભગવાનનો ભક્ત સાચો એ છે જેને કોઈનો ભય ન હોય. સ્વામિનારાયણ નાથ હમારે શેર, સ્વામિનારાયણ નાથ હમારે શેર, સ્વામિનારાયણ નાથ. ભગવાન સ્વામિનારાયણ જેવા ધીંગા ધણી હોય એને ભય છે નો. સમજણને અભાવે માણસ હીરાને અને કાકરાને સરખા ગણે છે. હરિ હીરા સમાન છે, માન અને માયા આ બધા કાકરા સમાન છે. જીવને જો માન ન મળે ને તો પરમેશ્વર રૂપ હીરાને પણ ફેંકી દે છે. એટલા માટે સમજણ જોઈએ. એકે એક વાત શ્રીજી મહારાજ જીવા ખાચર માટે કરે છે,
અને આપણા બધા જીવાત્મા માટે પણ કરે છે. આટલો જ પ્રોબ્લેમ છે, આપણે કાકરાને અને હીરાને એક સરખું જાણીએ છીએ. અંધેર નગરી, ગંડુ રાજા, ટકેસેર ભાજી, બોલો ટકેસેર ખાજા, આ તો પ્રોબ્લેમ છે દાદા. અજ્ઞા નાનું જ નામ છે ને. હીરાને કાકરાને સરખા સમજે એ તો હજી મધ્યમ અણસમજણ કહેવાય, પણ આ તો કાકરાને જ હીરા માનીને બેઠા જ ઘણા, તો ઉત્તમ અણસમજણ. કેવી અણસમજણમાં પણ એવું હશે ને, ઉત્તમ. કાકરાને હીરા માનીને બેઠા છે, શું થશે એનું. સત્સંગની મોટપ અપાર છે, આવો સત્સંગ ફરીને વારંવાર મળતો નથી. ભવ અને બ્રહ્મા જેવા જગતના ઈશ્વરો પણ આવા સત્સંગને વારે વારે માગે છે. જીવ જગતના નોરમાં જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી તેને નરક યાતના અને લખચોરાશી ક્યારેય મટવાના નથી. મહારાજનો પત્ર છે આ. જગતનો નોર બહુ કાળ સુધી રાખ્યો, પરંતુ તેમાં ઠાલે ઠાલા અનંત યુગ વીતી ગયા. માટે ભક્તો હવે ચેતો, હવે આપણે જગતના નથી, હવે આપણે માયાના નથી, આપણે તો મહારાજના છીએ. હવે જગતની રીતમાં નહીં, હવે તો મહારાજની રીતમાં ચાલવું છે. હવે જગત માટે નહીં, હવે તો મહારાજ માટે જીવવું છે. જ્યાં સુધી જીવ ભગવાનનો ભક્ત નહીં થાય ત્યાં સુધી જીવ જેવો છે તેવોને તેવો સદા જીવ જ રહેવાનો છે. ક્યાં કીડીનું સુખ અને ક્યાં બ્રહ્માનું સુખ, તેમાં તો બહુ ફેર છે. છતાં જીવ તો કીડાની સ્થિતિમાં ઘણું સુખ માનીને બેઠો છે. મહાભારતની વાત, વિષ્ટાનો કીડો નીકળતો હતો, ભગવાન વ્યાસ નીકળ્યા, એને દયા આવી ગઈ. ભગવાન વ્યાસ અંતર્યામી છે, ભગવાન છે, એટલે વિષ્ટાનો કીડો રોડ પર આવ્યો, સામેથી ગાડું આવ્યું, ગાડાનો ખખડાટ સાંભળી કીડો પાછો વળી ગયો. એના મનમાં વિચાર થયો, રખીને ગાડું આવશે, હું કચડાઈ જઈશ, મરી જઈશ, એટલે પાછો વળી ગયો. અંતર્યામી વ્યાસને વાચા થઈ, એને એમ થયું કે આ કીડાને કંઈક સમજાવું. અરે કીટ, આ વિષ્ટાના ક્યારામાં આવી દુર્ગંધમાં તું પડ્યો છે, કદાચ તું મરી જઈશ તો સારું શરીર મળશે, તને શેનો મોહ છે આ જીવવાનો હજી. અને ત્યારે કીટ, વિષ્ટાનો કીડો વ્યાસને શું કહે છે ખબર? અરે મહાત્માજી, તમને ખબર નથી આમાં કેટલી મજા છે, બોલો. કાકરાને હીરા માનનારાને કેમ સમજાવી શકું હે? એ સમજણ અવળે થાય, હારે પછી જોયા જેવી થાય. જીવનમાં સમજણ કેળવવી અતિ જરૂરી છે, પણ સમજણ કેવી કેળવવી, કેવી રીતે કેળવવી, આ અઘરો માર્ગ છે. એના માટે આ શાસ્ત્રો, આવા સાધુનો સમાગમ, પૂજ્યપાદ ગુરુજી જેવા એક મોટા પુરુષ માથે રાખીએ, એ જેમ કહે એ જ આપણા માટે કલ્યાણનો માર્ગ, એ જ આપણા માટે સુખનો માર્ગ, એ જ આપણા માટે શાંતિનો માર્ગ. આવી ગાંઠ મારી દઈએ ને, આનાથી શ્રેષ્ઠ બીજો કોઈ માર્ગ નથી. જીવ તો કીડાની સ્થિતિમાં જ ઘણું સુખ માને છે, તેની બુદ્ધિ કેવી કહેવાય? ભક્ત સિવાયના લોકો તો કીડા જેવા દેખાય છે. જે હરિભક્ત ન થયા હોય તેવા લોકો ઘણું પુણ્ય કરીને પણ બ્રહ્માના લોકોનું સુખ જ પામે, બ્રહ્માનું સુખ મળે, તો પણ તે કીડાના કીડા જ રહ્યા. ભગવાન સિવાય બીજું સુખ મનમાં જ્યાં સુધી ગમે છે ત્યાં સુધી કીડાનો સ્વભાવ મટ્યો નથી. હરિભક્તોને બ્રહ્મરૂપ કરી દેવા માટે જ અમારું સત્સંગમાં વિચરણ છે. તે સિવાય બીજો કોઈ ગાઢ સંકલ્પ મારા મનમાં નથી, એટલા માટે અમે ક્યાંય સ્થિર થઈને એક સ્થાનમાં રહેતા નથી. અમે જેટલા ચરિત્ર કરીએ છીએ તે સર્વે નિજાશ્રિતોને બ્રહ્મરૂપ કરવા માટે કરીએ છીએ. બીજા કોઈ જાણે કે ન જાણે, પરંતુ તમે તો અમારા આશયને જાણજો કે શ્રીહરિ અમને બ્રહ્મરૂપ કરવા માટે ચરિત્ર કરે છે. કીડા જેવા આ આશયને ન જાણે તેનાથી શું થવાનું છે? જે હરિભક્ત અમને જેવા જાણશે તેને તેવું સુખ મળશે. અમારા આ કાગળને હરિભક્તોએ પ્રાણના જેવો પ્રિય કરીને રાખવો. અમારી આ વાતને પ્રાણની જેમ સાચવી રાખજો, આત્માની જેમ વાંચજો, આત્માની જેમ સાથે રાખજો. કેવી અદ્ભુત વાત કરી! જેને કીડો મટી જવું હોય, જે ખળ અને કુટિલ ન હોય, અને જેને હરિભક્તોનો સ્વભાવ રૂચતો હોય, એવો જેનો સ્વભાવ હોય તેને સત્સંગી કરવો. કોને સત્સંગમાં લેવો? કીડા મટી જવું હોય, ખળ અને કુટિલ ન હોય, હરિભક્તોનો સ્વભાવ અને રુચિ ગમતી હોય, આવા જે હોય એવાને સત્સંગમાં લેવો, એને સત્સંગી કરવો. જે અતિશય કુટિલ હોય અને તે જો સત્સંગમાં આવે
તો પછી તે મનમાં ધારે તેટલો સત્સંગીનો દ્રોહ કરે, માટે એવાને નજીક લેવા. જે હરિભક્ત હોય છે તે તો નિશ્ચય ભગવાનના ધામને પામે છે, પણ જે કુટિલ હોય તે નરકમાં પડે છે અને તેને દુઃખનો કોઈ પાર રહેતો નથી. કુટિલ મનુષ્ય અપાર દુઃખને દેખીને જો કુટિલતાને તજી દે છે અને પોકાર કરીને વિનંતી કરે છે તો હરિભક્ત તેનો ઉદ્ધાર કરે છે. 40 ચોપાઈ પૂરી થઈ. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતામૃત સાગરના અષ્ટમ પુરમાં શ્રીહરિએ સત્સંગમાં હરિભક્તો પ્રત્યે કૃપાપત્ર લખાવ્યો એ નામે 21મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ.